તેના પછી વિદ્યાર્થી મિત્રો શ્રેણિક એટલે શું, શ્રેણિક અને નિશ્ચાયકનો તફાવત આપણે જોઈ લીધો. ત્યારબાદ શ્રેણિકને જનરલ સ્વરૂપમાં કઈ રીતે દર્શાવાય, તેનો સંકેત શું છે, હાર કોને કહેવાય, સ્તંભ કોને કહેવાય. ત્યારબાદ આપણે રીત નંબર 1 ની અંદર શ્રેણિકને બનાવતા શીખ્યા, શ્રેણિકની સમાનતા શીખ્યા, જેમાંથી x y abcd ની કિંમતો મેળવી શકાય છે. ત્યારબાદ આપણે આજે શ્રેણિકોના પ્રકારો વિશે ચર્ચા કરી. હવે આવે છે શ્રેણિક પરની પ્રક્રિયાઓ. શ્રેણિક પરની ઘણી બધી એવી પ્રક્રિયાઓ છે આજે આપણે કરી શકીએ છીએ. ઘણી બધી પ્રક્રિયાઓ એવી છે જે શ્રેણિકમાં નથી પણ થતી. તો ચાલો આપણે જોઈએ શ્રેણિક પરની કેટલીક એવી પ્રક્રિયાઓ. એમાં સૌપ્રથમ પહેલી પ્રક્રિયા છે શ્રેણિકના સરવાળા. તો આ મેં ડેફિનેશન લખેલી છે, પણ ડેફિનેશન એવી કાંઈ વાંચવાની જરૂર કે યાદ રાખવાની જરૂર નથી. તો શ્રેણિકોના સરવાળા ક્યારે થઈ શકે, તો એને તમને હું શોર્ટમાં અને સિમ્પલ રીતે કહી શકું તો શ્રેણિકોના સરવાળા ત્યારે થઈ શકે જ્યારે કોઈ પણ બે શ્રેણિક છે તેના હાર અને તેના સ્તંભની સંખ્યા બંનેની કેવી હોય, સમાન હોય. બંનેની હાર અને સ્તંભની સંખ્યા સમાન હશે તો જ સરવાળા. બાદબાકીમાં પણ એવું જ છે, બાદબાકી પણ તો જ થશે. તો બંનેની ડેફિનેશન સરખી જ છે, બંનેની વ્યાખ્યા સમાન છે, બંનેની શરતો સમાન છે. હા, એવું જરૂરી નથી કે આમાં ચોરસ શ્રેણિક જ હોવો જોઈએ. કન્ડિશન શું છે, બંને શ્રેણિકોની હાર અને સ્તંભની સંખ્યા સમાન હોવી જોઈએ. તો ચાલો એક એક્ઝામ્પલ દ્વારા આપણે એને જોઈએ. આ એક એક્ઝામ્પલ આપેલો છે. a બરાબર મેં એક શ્રેણિક બનાવેલો છે, b બરાબર એક શ્રેણિક બનાવેલો છે. ચાલો મિત્રો, આ શ્રેણિક છે કયા પ્રકારનો શ્રેણિક છે, m ક્રોસ n મારે લખવું છે. તો કયા પ્રકારનો શ્રેણિક છે, કેટલી, સૌપ્રથમ શું લખશું આપણે, હાર. સૌપ્રથમ લખશું હાર. તો કેટલી હાર છે આની અંદર, 2 હાર છે. જો એક અને આ બીજી હાર. સ્તંભ કેટલા છે, તો 2 ક્રોસ 3 વાળો શ્રેણિક છે. આ પણ શું છે, 2 ક્રોસ 3 વાળો શ્રેણિક છે. તો આ બંને શ્રેણિક છે તેની હાર અને તેના સ્તંભની સંખ્યા સમાન છે તો જ સરવાળો પોસિબલ છે. તો આનો મારે સરવાળો કરવો હોય તો સિમ્પલ વસ્તુ છે. આનો પહેલો ઘટક, આનો પહેલો ઘટક 6 + 4, આનો બીજો ઘટક, આનો બીજો ઘટક 7 + 3, 8 + 2. હવે હું આની અંદર બહુ ચર્ચા નહીં કરું કારણ કે આ તમને ખબર પડી ગઈ હશે. 6 + 4, 3 + 7. અને એક્ઝામ્પલ મેં એ ટાઈપનો લીધેલો છે કે જેમાં આન્સર આવશે 10, 10, 10. બધાની અંદર આન્સર આવે છે 10. રેડી? તો બસ આ જ રીતે સરવાળા આપણે કરી શકીએ છીએ શ્રેણિકોના. બહુ સિમ્પલ છે. શ્રેણિકોનો તફાવત એટલે કે શ્રેણિકોની બાદબાકી. ઘણીવાર આને શ્રેણિકોનો તફાવત જ કહેવામાં આવે છે બાદબાકીની જગ્યાએ. તો સેમ એઝ અબોવ મેં લખેલું છે ડેફિનેશન. આની શરત ઉપરના સરવાળાની જેમ જ છે કે બંને શ્રેણિકોના હારની અને સ્તંભની સંખ્યા કેવી હોવી જોઈએ, સમાન. તો જ તે બંનેના સરવાળા અને બાદબાકી થઈ શકે છે. અહીંયા પણ એક્ઝામ્પલ મેં એ જ લીધેલો છે. a - b મારે મેળવવું હોય તો a - b મેળવવા માટે આનો પહેલો ઘટક, આનો પહેલો ઘટક, આ કયા ક્રોસ કયાનો શ્રેણિક છે, 2 ક્રોસ 3. આ પણ 2 ક્રોસ 3. તો 6 - 4 કરશું આપણે. 6 - 4 એટલે 2. ઝડપથી જવાબ આપી દો. 4, 8 માંથી 2 જાય એટલે 6 થશે. અહીંયા આવશે 0, અહીંયા આવશે 2, અહીંયા આવશે -4. તો આ જે આન્સર છે તે શ્રેણિકોના તફાવતનો આન્સર છે. તો આ રીતે તમે શ્રેણિકોના તફાવત કરી શકો છો. સિમ્પલ મેથડ છે, સિમ્પલ એક્ઝામ્પલ છે. એના પછી વિદ્યાર્થી મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ પણ એક ટોપિક છે, શ્રેણિકનો અદિશ વડે ગુણાકાર. શ્રેણિકનો અદિશ વડે ગુણાકાર. અદિશ એટલે કોઈ પણ એક એવી કિંમત વડે તમે કોઈ પણ શ્રેણિકને ગુણાકાર કરી શકો છો. ધારો કે કોઈ પણ એક શ્રેણિક a બરાબર aij m ક્રોસ n નામનો શ્રેણિક છે. તેને કોઈ પણ એક k એટલે કોઈ પણ એવી સંખ્યા મેં લીધેલી છે, અદિશ સંખ્યા. k અદિશ હોય તો એના દરેક ઘટકને, આ ઇમ્પોર્ટન્ટ છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આ છે કે એના દરેક ઘટકને k વડે ગુણો. એના દરેક ઘટકને k વડે ગુણો તો જ્યારે નવો જે શ્રેણિક બને છે એ કેવા ટાઈપનો શ્રેણિક હશે, ka નામનો શ્રેણિક હશે. આ રીતે તમે જો ચેક કરવા જાઓ તો ધારો કે આ ai જે તમને ખબર જ છે કયા ટાઈપનો શ્રેણિક છે. તો અત્યારે હું ધારો કે એ રીતે લખી શકું છું કે a11, કે a12. અત્યારે હું 2 ક્રોસ 2 નો શ્રેણિક લઉં છું તો કે a21, કે a22. તો આ કે છે બધા જ સભ્યને ગુણાશે.
આ કે છે એ બધા જ સભ્યને ગુણાશે. એક્ઝામ્પલ તરીકે હું લઉં છું અત્યારે 5 3 2 -1 છે અને મારે મેળવવું છે 3a મેળવવું હોય તો આ 3 બધા જ ને મલ્ટીપ્લિકેશન થશે, મલ્ટીપ્લાય થશે. 5 તેરી 15, 3 તેરી 9 અને 3 વડે ગુણો એટલે 3 દુ 6 અને 3 એકા 3 પણ -3. રેડી? તો આ પણ એક સિમ્પલ વસ્તુ છે કે કોઈ પણ શ્રેણીને કોઈ પણ સંખ્યા એટલે કે અદિશ વડે તમે ગુણાકાર કરી શકો છો, પણ ખાસ મિત્રો એ ધ્યાન રાખવાનું છે કોઈ પણ એક જ સભ્યને નથી ગુણવાનો, પરંતુ દરેક ઘટકને તે અદિશ વડે ગુણવામાં આવે છે. એના પછીનો જે ટોપિક છે એ વિરોધી શ્રેણીક છે. વિરોધી શ્રેણીક પણ આ ટોપિક ઈઝી છે, સિમ્પલ છે. આમાં કઈ એવું નવું વસ્તુ નથી કે એનો વિરોધી શ્રેણીક એટલે કે -a. કોઈ પણ એક શ્રેણીક છે તેને -1 વડે તમે ગુણો છો ત્યારે એ શ્રેણીક શું થઈ જાય છે? -a તરીકે વર્તે છે. મતલબ બધી જ નિશાની એની ચેન્જ થઈ જાય છે. એટલે જે શ્રેણીક આપેલો છે તેનો તે વિરોધી શ્રેણીક બની જશે. તો આનો પણ કઈ એક્ઝામ્પલ લેવાની જરૂર નથી, બહુ સિમ્પલ ટોપિક છે. એના પછી વિદ્યાર્થી મિત્રો શ્રેણીકોના સરવાળા અને બાદબાકી જોઈ લીધા પછી શ્રેણીકના સરવાળાના ગુણધર્મો આવે છે. શ્રેણીકોના સરવાળાના જે ગુણધર્મો છે તે બેઝિક આપણે ગુણધર્મો ઘણા ધોરણથી શીખતા આવી છે. ક્રમનો નિયમ, જૂથનો નિયમ, તટસ્થ એના માટે કોણ છે, તો એ જ નિયમ અહીંયા પણ છે કે માની લ્યો કે કોઈ પણ બે શ્રેણીક આપેલા છે a b, જેની હાર અને સ્તંભની સંખ્યા જો સમાન છે, તો a + b કરો કે b + a કરો, બેને જે જવાબ હશે એ સિમ્પલ જ આવશે. તો શ્રેણીકની અંદર સરવાળામાં ગુણધર્મમાં આ જે નિયમ છે ક્રમનો તે જળવાય છે. ક્રમનો નિયમ જળવાય છે એટલે કોઈ પ્રોબ્લેમ નથી. એના પછી જૂથનો એક નિયમ છે કે a + b કરો પછી તમે +c કરો, અને a+ કર્યા પછી b + c કર્યા પછી a એડ કરો છો. a + b પહેલા કરો છો અને પછી તમે એમાં +c એડ કરો છો. તો એનો જે જવાબ છે તે સૌપ્રથમ b + c કરો છો અને પછી એમાં a શ્રેણીક ઉમેરો છો. તો એ પછી શ્રેણીક ઉમેરો છો છતાં બેનો જવાબ કેવો આવે છે? સમાન જ આવે છે. એ જ રીતે કોઈ પણ શ્રેણીકની અંદર આ 0 નથી. આ કોણ છે? શૂન્ય શ્રેણીક છે. કેપિટલ O એટલે શૂન્ય શ્રેણીક. કોઈ પણ શ્રેણીકની અંદર શૂન્ય શ્રેણીક ઉમેરતા જવાબ તમારો મેઇન જે શ્રેણીક છે એ જ આવવાનો છે. જેમ ગણિતનો નિયમ છે તે જ આ શ્રેણીકમાં નિયમ છે. પણ ગણિતના જે પણ નિયમો છે એ બધા જ નિયમો આ શ્રેણીકના નિયમની અંદર લાગુ નથી પડતા. એટલે આ ખાસ જોવાનું છે આપણે. અહીંયા જે લખ્યું છે O એટલે મેં એક્ઝામ્પલ તરીકે મેં તમને કીધું તેમ આ હકીકતમાં કોણ છે? શૂન્ય શ્રેણીક છે. આ શૂન્ય શ્રેણીક છે. O એ શ્રેણીકના સરવાળા માટે તટસ્થ ઘટક છે. તો એક્ઝામ્પલ આ IMP છે, ઘણી વખત MCQ માં પણ પૂછાઈ શકે છે કે. એના પછીનો ચોથો જે ગુણધર્મ છે વિરોધી શ્રેણીકનું અસ્તિત્વ. એ આપણે આગળ જોયું તે જ રીતે છે કે કોઈ પણ શ્રેણીક આપેલો છે તેનો વિરોધી શ્રેણીક કઈ રીતે કરી શકાય? તો તેને -1 વડે ગુણવાથી તે સંખ્યા બધી ઘટકોની ફેરવી નાખશે. એ બધા જ ઘટકોની સંખ્યા ફરી જશે, પ્લસ હોય માઇનસ થઈ જશે, માઇનસ હોય પ્લસ થઈ જશે. એટલે જે નવો શ્રેણીક બને છે તે આપણો વિરોધી શ્રેણીક છે. આ વિરોધી શ્રેણીક કોનો છે? તો A નો શ્રેણીકનો વિરોધી શ્રેણીક કહી શકાય. તો આ બેનો તમે સરવાળો કરશો તો જવાબ શું મળશે? શૂન્ય શ્રેણીક. કારણ કે A માંથી A જાય, શ્રેણીક I શ્રેણીક જે છે તે જ આ શ્રેણીક છે. પરંતુ આની જે સાઇન હશે આની વિરોધી સાઇન હશે, તેથી બંને કેન્સલ આઉટ થઈ જશે. એટલે બધા જ જે સભ્યોના જે ઘટકો છે એ શૂન્ય થઈ જશે. દાખલા તરીકે જો લેવું હોય તો એ એક્ઝામ્પલ તરીકે હું લઉં છું 2 3 -5 6. આનો વિરોધી શ્રેણીક લખવું હોય તો આનો વિરોધી શ્રેણીક શું થશે? આનો વિરોધી શ્રેણીક થશે -2, કારણ કે +2 છે. +2 છે એટલે -2 થશે. +3 છે એટલે -3 થશે. -5 છે તો +5 થશે અને +6 છે એટલે -6 થશે. આ બેનું એડિશન કરવામાં આવે a તો આ બંનેનું એડિશન કરશો એટલે 2 માંથી 2 જશે. બંનેનું એડિશન કરો તો 2 માંથી 2 જાય એટલે 0 થઈ જશે. 3 માંથી 3 જાય એટલે 0, કારણ કે આપણે સરવાળો કરી રહ્યા છીએ એટલે બધાનો જે જવાબ આવશે એ 0 આવશે. એટલે આન્સર છે એ શૂન્ય શ્રેણીક જ આવશે. ત્યારબાદ આપણે એક ટોપિક લીધેલો હતો શ્રેણીકને અદિશ સંખ્યા વડે ગુણાકાર.
તો હવે તેના અદિશ સંખ્યા વડે જે ગુણાકાર છે તેના થોડા ગુણધર્મો છે, જે ગુણધર્મો પણ સિમ્પલ છે. કોઈ પણ સંખ્યા વડે તમે શ્રેણિકને ગુણો છો તો કઈ રીતે ગુણી શકાય છે? તો સમાન કક્ષાવાળા m ક્રોસ n વાળા બે શ્રેણિકો a અને b હોય. આ a અને b અલગ અલગ શ્રેણિક છે, પરંતુ બંનેની હાર અને સ્તંભની સંખ્યા સમાન હોય. તો ધારો કે કોઈ પણ સદિશ સંખ્યા k છે, કોઈ એક સંખ્યા k વડે તમે ગુણો છો અને કોઈ એક સંખ્યા l છે. આ બે અલગ અલગ અદિશ સંખ્યા વડે તમે ગુણો છો તો કેવા કેવા ગુણધર્મો હોઈ શકે છે? તો સિમ્પલ ગણિતના નિયમ પ્રમાણે જ આ ગુણધર્મો છે કે ધારો કે કોઈ એક સંખ્યા વડે k વડે હું કોઈ પણ બે શ્રેણિકના સરવાળાને ગુણું છું તો કઈ રીતે ગુણી શકાય? તો આ k આને પણ ગુણાશે અને આ k આને પણ ગુણાશે. તો ગણિતના નિયમ પ્રમાણે જ છે. એ જ રીતે બે અદિશ સંખ્યા છે એ બેનો સરવાળો છે અને એ સરવાળો છે તમે કોને ગુણો છો? શ્રેણિક વડે ગુણો છો. તો આ શ્રેણિકને ગુણો છો તો આ રીતે જ ગુણાય છે, k * a, કે આની હારે ગુણાશે, l પણ આની હારે ગુણાશે. તો એ જે ગણિતના નિયમ છે તે જ પ્રમાણે આના ગુણધર્મો છે. એક ખાસ યાદ વસ્તુ રાખવાની છે, નોટ કરી લેજો કે અંગ્રેજી મૂળ આ ચેપ્ટરની અંદર શ્રેણિકની અંદર અંગ્રેજી મૂળાક્ષરનો કોઈ પણ લેટર કેપિટલમાં હશે તો એ શ્રેણિક તરીકે વર્તે છે. આ ખાસ યાદ રાખવાનું છે. અને જો તે સ્મોલ લેટર તરીકે હશે તો તે નોર્મલ વેરિયેબલ હશે, શ્રેણિક નહીં હોય, નોર્મલ વેરિયેબલ તરીકે વર્તે છે. જ્યારે અંગ્રેજી મૂળાક્ષરનો કોઈ પણ લેટર કેપિટલમાં દેખાય, કેપિટલ એટલે a કેપિટલ હોય, b કેપિટલ, x કેપિટલ, y કેપિટલ, ત્યારે આ બધા કોઈ વેરિયેબલ નથી, પરંતુ શું છે? પોતે શ્રેણિક તરીકે વર્તે છે, પોતે શ્રેણિક હશે. કોઈ પણ m ક્રોસ n પ્રકારનો શ્રેણિક હોઈ શકે છે. તો આ ખાસ બાબત નોટ કરીને રાખજો અને યાદ રાખજો. ચોપડીમાં કે કોઈ પણ બુક્સની અંદર તમને કેપિટલ અક્ષર દેખાય તે કેપિટલ અક્ષર હંમેશા શ્રેણિક માટે હશે.